नमस्कार, दूरदर्शन समाचार मां आपनों स्वागत छे। शुरुआत करिए आजना मुख्य समाचार थी। ब्रसल्स हुमलानी जवाबदारी लेतु आईएसआईएस सुरक्षा कैमरा में झड़पायेला त्रण शकमंदों की शोधखोल चालू। हवाई मथक अने मेट्रो स्टेशन पर त्रण हुमलाओं में 31 ना मौत अने घायल। बेल्जियम में 3 दिवस नो राष्ट्रीय शोक। ब्रसल्स आतंकवादी हुमलानी कड़क शब्दों में निंदा करता प्रधानमंत्री नरेंद्र मोदी, भोग बनेलाओ प्रत्ये व्यक्त करी संवेदना। 30 मार्चे भारत यूरोपीय संघ सम्मेलन में जवानों पीएम नो कार्यक्रम यथावत। प्रधानमंत्री नरेंद्र मोदी अने बांग्लादेश पीएम शेख हसीना आज भारत बांग्लादेश पावर ग्रीड ट्रांसमिशन लाइन ने खुले मुकशे। बने नेताओं वीडियो कॉन्फरेंस द्वारा अगरतला थी कोम्युला वीज केंद्र सुधी वीजड़ी पहुंचाड़वानी आ महत्वाकांक्षी योजना की करावशे शुरुआत। भाजपा ना स्थापना दिन 6 एप्रिले गुजरात 18 स्थलों योजाशे भारत माता गौरव कूच। 27 मार्चे सूरत की खेडूत रेली में राष्ट्रीय अध्यक्ष अमित शाह रहेशे उपस्थित। उनाळामां पाणीनी तंगी न पड़े ए रीतनुं राज्य सरकारनुं सचोट आंदोलन होवानुं जणावता मंत्री विजयभाई रूपाणी, तंगी धरावता 96 गामोमां व्यक्तिदीठ 20 लीटरने बदले 50 लीटर पाणी आपवानो निर्णय। राज्यभरमां गई सांजे ठेर ठेर योजायेला होलिका दहन द्वारा होळीना पर्वनी उजवणी। डाकोरमां रणछोड़रायजीनी मंगला आरतीमां जोड़ाया लाखों भक्तो। धूळेटी माटे रंगरसियाओमां भारे तरवरा। समाचार विगतवार। बेल्जियम नी राजधानी ब्रसल्स मां थयेला आतंकवादी हुमला मां जवाबदार 3 संदिग्ध सुरक्षा कैमरा मां नजर आव्या छे, तेनी शोधखोळ शुरू कराई छे। पेरिस बाद आतंकवादीओए यूरोप ने निशान बनाव्यु छे। बेल्जियम नी राजधानी ब्रसल्स मां एरपोर्ट अने मेट्रो मां 3 मोटा धड़ाका थया हता, जेमां 30 थी वधु लोको मार्या गया छे। आ हुमलानी जवाबदारी आईएसआईएसे लीधी छे। बेल्जियम सरकारे आतंकी हुमलानी निंदा करी छे अने देशमां 3 दिवसनो राष्ट्रीय शोक जाहेर कर्यो छे। विश्वना घणा नेताओए ब्रसेल्समां थयेला आतंकी हुमलानी निंदा करी छे। मंगळवारे बेल्जियममां आतंकी हुमलो ए समये थयो ज्यारे 4 दिवस अगाउ पेरिस हुमलानो हुमलाखोर साले अबे सलामनी बेल्जियममांथी धरपकड़ करवामां आवी हती। साले अबे सलाम नवेम्बर 2015 पेरिसमां थयेल आतंकी हुमलामां मुख्य आरोपी मानवामां आवे छे। ब्रसेल्स हुमला छता प्रधानमंत्री नरेंद्र मोदी भारत यूरोपीय यूनियन शिखर सम्मेलन माटे पोताना निर्धारित कार्यक्रम मुजब 30 मार्चे बेल्जियम पहुंचशे, ज्यां तेओ द्विपक्षीय चर्चा में भाग लेशे। बाद में प्रधानमंत्री 2 एप्रिले 2 दिवसीय राजकीय प्रवासे साउदी अरब जशे। वर्ष 2010 बाद साउदी अरब में भारत तरफ थी आ प्रथम उच्च स्तरीय बैठक बनी रहेशे। दरमियान प्रधानमंत्री नरेंद्र मोदी ब्रसेल्स हुमला की निंदा करीने ट्वीट में लख्यु छे के आ घटना परेशान करनारी छे। हुमला कड़क शब्दों में निंदा करीने तेओए मृतकोना परिवारजनों ने सांत्वना अने घायलों झड़पी स्वस्थ बने तेवी कामना करी छे। ब्रसेल्स काचा हीराना वेपार माटेनुं वैश्विक मथक होवाथी सूरत अने मुंबईना गुजराती वेपारीओ त्यां आवता जता होय छे अने घणानी त्यां ऑफिस पण होवाथी हीरा उद्योगमां उचाट छवायो छे। खास करीने जे डायमंड इंडस्ट्री साथे संકળાયેલા છે એ ઓછામાં ઓછા 500 પરિવારો આજે બેલ્જિયમ અને ખાસ કરીને એન્ટ્રોપ સિટીની અંદર વસવાટ કરે છે અને આ તમામ લોકો રફ વેપારના ટ્રેડિંગના બિઝનેસ સાથે અને પોલીસ ડેમેના બિઝનેસ સાથે સંકળાયેલા છે। અને દુનિયાનો મોટામાં મોટો રફ ટ્રેડિંગનું જો કોઈ સેન્ટર હોય તો એ બેલ્જિયમનું એન્ટ્રોપ સિટી છે। આજની ઘટનાની અંદર ભારતની અંદરથી ગઈકાલે રાતના જે જેટ એરવેઝ અને બીજા એરલાઇન્સના માધ્યમથી ત્યાં જે હીરાના વ્યવસાય માટે ગયેલા એની મને થોડી માહિતી મળી છે કે આવા 4-5 વેપારીઓ હતા, પરંતુ એમાંથી 2 વેપારીઓ સહી સલામત રીતે પોતાને ઓફિસ એટલે એન્ટ્રોપ ઘરે પહોંચી ગયા છે અને બાકીના 2-3 વેપારીઓનો જે ફ્લાઇટ હતી એમને ડાયવર્ઝન કરવામાં આવ્યું છે અને એ ડાયવર્ઝન કર્યા પછી લેન્ડિંગ કર્યા પછી એ લોકોને કોઈ મુશ્કેલી નથી એવા પણ સમાચાર જાણવા મળ્યા છે। આપણું વર્લ્ડનું મોટામાં મોટું ટ્રેડિંગ સેન્ટર બેલ્જિયમ અને ખાસ કરી એની બાજુનું જે શહેર છે એન્ટ્વર્પ ત્યાં છે, એટલે હું એવું માનું છું કે આ ઘટનાને કારણે જે એન્ટ્વર્પ જવાવાળા લોકો છે જે બ્રસેલ્સ જતા હોય છે એમાં ઘટાડો થશે, એના પરિણામ સ્વરૂપે જે રો ડાયમંડ આપણે ઇન્ડિયા ઇમ્પોર્ટ કરીએ છીએ
અને અહીંયા લગભગ 4-5 લાખ આપણા રત્નકલા કરો રોજીરોટી આપીએ છીએ, તેને ચોક્કસ એની અસર એની નીચે થઈ શકે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીના તેમજ ત્રિપુરાના મુખ્યમંત્રી માનેક સરકાર આજે ભારત બાંગ્લાદેશ વચ્ચે પાવર ગ્રીડ ટ્રાન્સમિશન લાઇનનું ઉદઘાટન કરશે. બંને દેશના પ્રધાનમંત્રી વિડીયો કોન્ફરન્સ દ્વારા રિમોટ કંટ્રોલથી નવી દિલ્હી અને ઢાકાથી આ યોજનાનું ઉદઘાટન કરશે. અગરતલાના સૂર્યાનગર વીજળી સેન્ટરથી બાંગ્લાદેશના કોમ્યુલા સેન્ટર સુધી વીજળી પૂરતી કરવામાં આવશે. ત્રિપુરા રાજ્ય વિદ્યુત નગરે બાંગ્લાદેશના કોમ્યુલા સેન્ટર માટે પ્રથમથી જ 100 મેગાવોટની વધારે વીજળી માટેની જોગવાઈ કરી છે. ગાંધીનગર નજીક કોબા ખાતે આવેલા પ્રદેશ કાર્યાલય ખાતે ગુજરાત ભાજપની મહત્વની બેઠક યોજાઈ ગઈ, જેમાં પ્રદેશ પ્રમુખ વિજય રૂપાણી તથા ગુજરાત ભાજપના પ્રભારી વી સતીશની દોરવણી હેઠળ નિર્ણય લેવાયો હતો કે ભાજપના સ્થાપના દિન 6 એપ્રિલે આખા રાજ્યમાં 18 સ્થળોએ ભારત માતા ગૌરવ કૂચનું આયોજન થશે. ત્યારબાદ શહીદો કા અપમાન અબ નહીં સહેગા હિન્દુસ્તાન જેવો કાર્યક્રમ 23 એપ્રિલે યોજાશે. કિસાન સંમેલનો જે સફળ રીતે 3 પૂર્ણ થયા છે અને આગામી દિવસોમાં 5 વિશાળ સંખ્યામાં કિસાન સંમેલનો જ્યારે હાથ ધરાવાના છે ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રી પણ વિશેષ ઉપસ્થિત રહેવાના છે અને ખાસ કરીને 27 માર્ચના રોજ સુરત ના કિસાન સંમેલનમાં રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય અમિતભાઈ શાહ પણ ઉપસ્થિત રહેશે. 8-8 કિસાન સંમેલનો દ્વારા ગુજરાતની અને કેન્દ્રની સરકારે કૃષિ લક્ષી જે કાર્યક્રમો આપ્યા છે, કાર્યો વિશેષ પ્રકારે ખેડૂતોને રાહતો આપી છે, વિશેષ પ્રકારે આગામી વર્ષના બજેટમાં જોગવાઈ કરી છે, વાત લઈને અમે વિશાળ સંખ્યામાં કિસાન સંમેલનોના કાર્યક્રમો હાથ ધરીશું. ભાજપના પ્રદેશ પ્રમુખ તથા આનંદીબેન સરકારના વરિષ્ઠ મંત્રી વિજયભાઈ રૂપાણીએ કહ્યું છે કે પાણીની તંગી કોઈ ગામડાને ભોગવવી પડે નહીં તેનું સચોટ આયોજન ઉનાળા માટે કરાયું છે. એપ્રિલ, મે, જૂન, જુલાઈ 4 મહિના હવે આપણે કટોકટી પડકાર એનો સામનો કરવાનો છે. ત્યારે જ્યાં પાઇપલાઇનથી નર્મદાનું પાણી, કડાણાનું પાણી, તાપીનું પાણી, ઉકાઈ ડેમનું પાણી આ બધું પહોંચાડવા માટે પ્લાનિંગ કરી રહ્યા છીએ, પરંતુ જ્યાં આગળ નો સોર્સ છે ત્યાં આગળ ટેન્કરથી પાણી પહોંચાડવાનું પણ નક્કી કર્યું છે. બોર બનાવવાનું પણ છૂટ આપવામાં આવી છે અને જ્યાં જે ગામ એક પણ સોર્સ નથી, 10% પૈસા એ ફાળો લઈને ઉઘરાવવામાં આવતો હતો એ પણ નાબૂદ કરી દીધો છે અને 100% ખર્ચો સરકાર કરશે. આજે એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે કે જેમાં જ્યાં પશુઓ પણ મોટી સંખ્યા છે એટલે પાણી વધારે જોઈએ એટલે 6 જિલ્લા. મુખ્યમંત્રી આનંદીબેન પટેલનો જનફરિયાદ નિવારણનો સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ અસરકારક નીવડી રહ્યો છે. મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં પ્રજાજનોની રજૂઆત સાંભળવા ઉપસ્થિત રહ્યા હતા. તેમની સમક્ષ વિજાપુર તાલુકાના ધનપુરા ગામના 80 વર્ષીય વયોવૃદ્ધ નાગરિકે ઘર પાસે ગંદકીની વિગતો રજૂ કરી હતી. આ રજૂઆત થતાં જ ગણતરીની પળોમાં વૃદ્ધ નાગરિકની સમસ્યા ઉકેલી આપવામાં આવી હતી અને વૃદ્ધના ઘર પાસેની જગ્યા સ્વચ્છ કરી જગ્યા સમથળ બનાવી આપવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય ટીમ દ્વારા હોળીના તહેવારને અનુલક્ષીને વેપારીઓને ત્યાં દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આરોગ્ય શાખાની બે ટીમે 25થી વધુ પોપકોર્ન, ધાણી, ચણા, ખજૂર અને પતાસાનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં તપાસ હાથ ધરી હતી. વેપારીઓ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન કરે તેની તકેદારીના ભાગરૂપે આ કાર્યવાહી કરવામાં આવી હતી. આરોગ્ય ટીમે 18 જેટલા સેમ્પલ લીધા હતા. ટીમ દ્વારા 25 કિલો જેટલો હાનિકારક ખાદ્ય પદાર્થનો સ્થળ પર નાશ કરાયો હતો. વડોદરાની જાહેર જનતા પતાસા છે, ખારા ચણા છે, ખજૂર છે, એ લોકોને સારી કન્ડિશન અને હાઇજેનિક વસ્તુ મળે તે આધારે અમે ચેકિંગ હાથ ધર્યું છે. પતાસા છે, આ હારડા છે, એમાં કદાચ સેક્રિનનો ઉપયોગ થઈ શકે એવી શક્યતા હોય એના આધારે અમે નમૂનાઓ લઈ અને પૃથક્કરણ છે મોકલ્યું છે અને કલરવાળી જે કુરડાઈ સેવો હોય છે એ અમને જોતા મળતા જ એનો તાત્કાલિક અમે નાશ કરીએ છીએ.
સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે ફાગણી પૂનમના દિવસે 10-12 લાખ શ્રદ્ધાળુઓએ રણછોડરાયના દર્શન કરીને જયઘોષ કર્યો હતો. આજે વહેલી સવારે મંગળા આરતીમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. હોળી ધૂળેટીના ઉત્સવ માટે ડાકોરમાં અનેરો આનંદનો માહોલ સર્જાયો હતો. ભક્તોએ મંગળા આરતીનો ધર્મલાભ લઈને ધન્યતા અનુભવી હતી. મંદિર પરિસર જય રણછોડરાયના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. રણછોડજી મંદિર ડાકોર તરફથી ફાગણી પૂનમની મોટો ઉત્સવ હોવાથી વ્યવસ્થા સુંદર ગોઠવવામાં આવી છે. 3 દિવસથી મંદિર સતત ખુલ્લું રાખવામાં આવી છે એટલે પદયાત્રિકો અમદાવાદ, વડોદરા, સુરત, ગામડેથી દૂર દૂરથી પગપાળા ચાલીને ડાકોર શ્રી ઠાકોરજીના દર્શન કરવા પધારે છે. તે માટે મંદિર તરફથી, પ્રશાસન તરફથી એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે કે દરેક ભક્તો દર્શન માટે ઉમટે ત્યારે દર્શન વગર રહી ના જાય તે માટે સતત મંદિર ખુલ્લું રાખવામાં આવ્યું છે. ગુજરાતમાં ગઈ સાંજે ઠેર ઠેર હોલિકા દહનના કાર્યક્રમો યોજાયા હતા. અમદાવાદ શહેરમાં આવેલ ભગવાન જગન્નાથજીના મંદિર ખાતે હોળીના ઉત્સવને ભક્તજનોએ ભારે હર્ષોલ્લાસપૂર્વક ઉજવ્યો હતો. મંદિરના મહંત દિલીપદાસજી મહારાજના હસ્તે હોલિકા માતાના પૂજન અર્ચન સાથે હોળી પ્રગટાવવામાં આવી હતી અને આપણી પ્રાચીન પરંપરા અનુસાર લોકોએ હોલિકાનું પૂજન કરી શુભકામનાઓ માંગી હતી. હોલિકા દહન બાદ ભગવાનને ફાગનો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે તથા પરંપરા પ્રમાણે ભગવાનનું પણ પૂજન અર્ચન કરવામાં આવે છે તેમ મહંત દિલીપદાસજીએ જણાવ્યું હતું. હોલી કે ઓર ધૂળેટી કે દિન ઉત્સવ મનાયા જાતા હૈ. આજ હોલી કે દિન એસે કે હોલિકા કા પૂજન કિયા જાતા હૈ. વૈદિક શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર કે દ્વારા ઉનકા પૂજન અર્ચન કરકે ફિર ઉનકો પ્રગટાયા જાતા હૈ. और उनको जैसे कि अनेक भक्तों उसमें शामिल होते हैं. हर्ष गान और उत्साह के साथ उनको ये त्यौहार मनाया जाता है और सभी को भगवान जगन्नाथ जी का और होलिका का पूरा सारा वर्ष अच्छा जाए और सबको आशीर्वाद प्रदान रहे ऐसा इस मंगल कामना होली के पावन अवसर पर किया जाता है. રંગોના તહેવાર હોળી ધૂળેટી માટે બજાર વિવિધ પિચકારીઓ તેમજ રંગોથી સજી ઉઠ્યા છે. રંગોના તહેવારમાં આ વખતે શું છે ખાસ, આવો જોઈએ એક વિશેષ અહેવાલમાં. રંગ પર્વ હોળી અને ધૂળેટી પિચકારી અને રંગો વિના અધૂરી જ લાગવાની. રંગોના આ તહેવારમાં બાળકો માટે વિશેષ આકર્ષણ બનતી હોય છે જુદા જુદા રંગ અને આકારની પિચકારીઓ. આ વર્ષે બાળકો માટે તેમને મનગમતા કાર્ટૂન કેરેક્ટર વાળી પિચકારીઓ ધૂમ મચાવી રહી છે. બજારમાં છોટા ભીમ, ડોરેમોન, બાર્બી ડોલ, મોટું પતલું, પિકાચુ, ટ્વીટી અને ડાયનોસોરની સાથે સસલા, હરણ જેવા આકારની બંદૂક, બેટ અને પાણીની બોટલ જેવી અપાર વૈવિધ્ય ધરાવતી પિચકારીઓથી બજાર સજ્જ થઈ ગયું છે. તો પીએમ મોદીના સ્ટીકર લગાવેલી પિચકારીઓનો ક્રેઝ પણ જોવા મળતો હોવાથી આ પ્રકારની પિચકારીઓ પણ બજારમાં ઉપલબ્ધ છે. વેપારીઓએ એવી આશા વ્યક્ત કરી હતી કે રજાઓને કારણે બજારમાં સારી ખરીદી થઈ રહી છે. બજાર બહુ સરસ છે, તેજીનો માહોલ છે અને આ વખતે હોળીમાં 3 રજાઓ સળંગ છે એટલે સારી ગરાગી છે બજારમાં. ડિઝાઇનમાં ઘણી વેરાયટીઓ છે, ડોરેમોન છે, પિકાચુ છે, પછી મારે મોદી સાહેબની છે પિચકારીઓ, પછી મોટું પતલું છે, જે સ્પાઈડરમેન છે, બાર્બી ડોલ છે, બધી ઘણી વેરાયટીઓ છે એમાં. આ વખતે ધૂળેટીનો તહેવાર રંગ વિના ફિક્કો જ લાગે. ધૂળેટીના તહેવારમાં પરંપરાગત રંગોની સાથે સાથે ત્વચાને નુકસાન ન કરે તેવા હર્બલ રંગો પણ આ વખતે વેચાઈ રહ્યા છે. ઘણા એવા ઉત્સવ પ્રેમીઓ છે જેઓ પર્યાવરણ તથા અન્ય લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખતા ઓર્ગેનિક રંગોથી જ ધૂળેટી રમવાના છે. બજારમાં આ વખતે હર્બલ, ગુલાલ તેમજ સુગંધીવાળા રંગો પણ મળી રહ્યા છે જેમાં કેમિકલનો ઉપયોગ કરવામાં નથી આવ્યો. આ વખતે કલરમાં હર્બલ ગુલાલ છે, નવો કેમિકલ વગરનું આઇટમ છે. એમાં કોઈ હાનિકારક નહીં, શેપ માટે છે એ વસ્તુ. અને એમાં અલગ અલગ કલર આવશે, યલો છે, પિંક છે, રેડ છે, ગ્રીન છે, બધા અલગ અલગ કલરના આવશે એમાં. હું આ વખતે આ હર્બલ ઓર્ગેનિક કલરની ખરીદી કરવા આવ્યો છું. એ સ્કિન માટે સારા છે, કોઈ નુકસાન નથી કરતા અને એન્વાયરમેન્ટ માટે પણ સારા છે. બજારમાં ધૂળેટીના તહેવારને અનુલક્ષીને જે રીતે વૈવિધ્ય ભરી પિચકારીઓ તથા રંગો જોવા મળી રહ્યા છે તે જોતા લાગી રહ્યું છે કે પરંપરાગત રંગોત્સવનું સ્વરૂપ ભલે બદલાયું પરંતુ તેને માણવાનો આનંદ ઉત્સવપ્રિય લોકોમાં યથાવત છે.
દૂરદર્શન સમાચાર માટે જયસુખ સિયાણીનો રિપોર્ટ. આઈસીસી 2020 મેચમાં પાકિસ્તાન સામે 6 વિકેટે વિજય મેળવ્યા બાદ ભારત આજે બાંગ્લાદેશ સામે ટકરાશે. આ મેચ બેંગલુરુના એમ ચેન્નાસ્વામી સ્ટેડિયમમાં રમાશે. ભારત આ મેચ જીતવાના લક્ષ્યાંક સાથે સેમીફાઇનલ તરફ એક પગલું આગળ વધશે, ત્યારે બાંગ્લાદેશ ટીમ જો આ મેચ હારશે તો તેઓ સ્પર્ધાની બહાર થશે. બાંગ્લાદેશ ક્રિકેટ ટીમ અગાઉની બંને મેચ હારી ચૂકી છે. દરમિયાન ગઈકાલે ન્યૂઝીલેન્ડ અને પાકિસ્તાન વચ્ચે યોજાયેલી T20 મેચમાં ન્યૂઝીલેન્ડે પાકિસ્તાનને 22 રને હરાવીને સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. જીત માટે મળેલા 181 રનના લક્ષ્યાંકનો પીછો કરતા પાકિસ્તાને 5 વિકેટે 158 રન બનાવી શક્યું હતું. આ સાથે જ આ સમાચાર અહીં સમાપ્ત કરી. નમસ્કાર.